નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ ડીસા ઓનલાઈન શિક્ષણમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે પાઠ 4 બાદબાકી શીખી ગયા. હવે આપણે બાદબાકીના વધારે દાખલા શીખીશું. તો અહીંયા જો 4 ઓછા 2, તો હવે આની અંદર આપણે પહેલાં 4 લીટી કરીશું, 1 2 3 4. હવે એમાંથી આપણે 2 લીટી બાદ કરી દઈશું, 1 2. હવે કેટલી લીટી બાકી રહી? તો 1 2. તો અહીંયા આપણે બગડ 2 લખીશું. તો 4 ઓછા 2 એટલે કેટલા થયા? બગડ 2. એવી રીતે 5 ઓછા 2, તો સૌથી પહેલાં આપણે 5 લીટી કરીશું, 1 2 3 4 5. એની અંદરથી આપણે 2 લીટી બાદ કરીશું, 1 2. હવે કેટલી લીટી બાકી રહી? તો 1 2 3. તો અહીંયા આપણે તગડ 3 લખીશું. તો 5 ઓછા 2 એટલે કેટલા થયા? તગડ 3. હવે અહીંયા જો 7 ઓછા 7, તો આપણી જોડે 7 વસ્તુ છે, એની અંદરથી આપણે 7 ને 7 વસ્તુ બાદ કરી દેવાની છે. તો આપણા જોડે શું રહેશે? કશું નહીં, એટલે કે 0. તો અહીંયા આપણે 0 કરીશું. એવી રીતે અહીંયા જો 8 ઓછા 4, તો આપણે પહેલાં 8 લીટી કરીશું, 1 2 3 4 5 6 7 8. એની અંદરથી આપણે 4 લીટી બાદ કરી દઈશું, 1 2 3 4. હવે કેટલી લીટી બાકી રહી? તો 1 2 3 4. તો 8 ઓછા 4 એટલે કેટલા થયા? ચોગડ 4. તો 8 માંથી 4 બાદ કરો એટલે કેટલા રહ્યા? ચોગડ 4. એવી રીતે જો 4 ઓછા 0. હવે આપણી જોડે 4 વસ્તુ છે, તો એમાંથી આપણે એક પણ વસ્તુ કોઈને આપવાની નથી. 0 એટલે કંઈક પણ નહીં, કશું નહીં, એટલે 0. તો હવે 4 માંથી 0 બાદ કરશો તો આપણા જોડે શું રહેશે? 4 ના 4 જ રહેશે. તો અહીંયા આપણે ચોગડ 4 લખીશું. એવી રીતે અહીંયા હવે જો 3 ઓછા 1, તો હવે આપણે અહીંયા 3 લીટી કરીશું, 1 2 3. એની અંદરથી આપણે 1 લીટી બાદ કરવાની છે. તો આપણે અહીંયા 1 લીટી બાદ કરી. તો હવે કેટલી લીટી બાકી રહી? 2. તો 3 માંથી 1 બાદ કરો એટલે કેટલા રહેશે? બગડ 2. એવી રીતે જો અહીંયા 2 ઓછા 0, તો ઉપર આપણે કર્યું 4 ઓછા 0 એટલે કેટલા રહ્યા? 4 ના 4 રહ્યા. એવી રીતે અહીંયા પણ જો 2 ઓછા 0 કરીશું એટલે કેટલા રહેશે? 2 ના 2 જ રહેશે. હવે જો 9 માંથી આપણે કેટલા બાદ કરવાના છે? 7. 9 ઓછા 7, તો આપણે અહીંયા 9 લીટી કરીશું, 1 2 3 4 5 6 7 8 9. એની અંદરથી આપણે 7 લીટી બાદ કરવાની છે. તો અહીંયા આપણે 1 2 3 4 5 6 7. હવે કેટલી લીટી બાકી રહી? તો 1 2. તો અહીંયા આપણે બગડ 2 લખીશું. તો 9 ઓછા 7 એટલે કેટલા થયા? બગડ 2. એવી રીતે અહીંયા જો 3 ઓછા 0, તો કેટલા રહેશે? અહીંયા આપણે 3 લીટી કરીશું, 1 2 3. હવે અહીંયા આપણે શું બાદ કરવાનું છે? 0. તો આગળ આપણે જોઈ ગયા 4 ઓછા 0 એટલે 4 ના 4 રહ્યા. એવી રીતે 2 ઓછા 0 એટલે 2 ના 2 રહ્યા. તો 3 ઓછા 0 કર્યો તો 3. તો 3 માંથી આપણે કેટલા બાદ કરવાના છે? એટલે કે 0, એટલે કે કંઈ નહીં. તો પછી અહીંયા કેટલા રહેશે? 3 ના 3 રહેશે, એટલે 3 ઓછા 0 એટલે 3. એવી રીતે અહીંયા જો 8 ઓછા 8, તો આપણી જોડે 8 વસ્તુ છે, એમાંથી 8 એ 8 વસ્તુ આપણે બાદ કરી દેવાની છે. તો હવે કેટલા રહેશે? જો ઉપર કર્યું દેખો, 7 ઓછા 7 કરે એટલે કેટલા રહ્યા? 0. એવી રીતે અહીંયા પણ જો 8 ઓછા 8 કર્યો એટલે કેટલા રહ્યા? 0. હવે 6 ઓછા 4, તો અહીંયા જો આપણે 6 લીટી કરીશું, 1 2 3 4 5 6. એમાંથી આપણે કેટલી લીટી બાદ કરવાની છે? 4. 1 2 3 4. તો કેટલી લીટી બાકી રહી? 1 2. તો અહીંયા આપણે બગડ 2 લખીશું. એવી રીતે અહીંયા જો 7 ઓછા 2, તો અહીંયા આપણે 7 લીટી કરીશું, 1 2 3 4 5 6 7. એમાંથી આપણે કેટલી લીટી બાદ કરીશું? 2 લીટી બાદ કરવાની છે, 1 2. તો હવે કેટલી લીટી બાકી રહી? 1 2 3 4 5. તો અહીંયા આપણે 7 ઓછા 2 એટલે કેટલા રહ્યા? 5 6 5. તો 7 માંથી 2 બાદ કર્યો એટલે કેટલા આવશે? 5. એવી રીતે અહીંયા જો 9 ઓછા 5, તો અહીંયા આપણે 9 લીટી કરીશું, 1 2 3 4 5 6 7 8 9. એમાંથી આપણે કેટલી લીટી બાદ કરવાની છે? 5 લીટી બાદ કરવાની છે.
તો અહીંયા આપણે 1 2 3 4 5 તો કેટલી લીટી બાકી રહી 1 2 3 4 તો 9 માંથી 5 બાદ કરો એટલે કેટલા રહેશે 4 4 એવી રીતે જો 8 8 માંથી કેટલા બાદ કરવાના છે 2 તો અહીંયા આપણે 8 લીટી કરીશું 1 2 3 4 5 6 7 8 8 માંથી આપણે 2 બાદ કરીશું 1 2 હવે કેટલી લીટી બાકી રહી 1 2 3 4 5 6 તો 8 માંથી 2 બાદ કરાય એટલે કેટલા રહ્યા 6 ગણ 6 એવી રીતે અહીંયા જો 7 ઓછા 4 તો અહીંયા આપણે 7 લીટી કરીશું પહેલા 1 2 3 4 5 6 7 એની અંદરથી આપણે 4 લીટી બાદ કરીશું 1 2 3 4 તો કેટલી લીટી બાકી રહી 1 2 3 તો અહીંયા આપણે તગડ 3 લખીશું તો 7 માંથી 4 બાદ કરો એટલે કેટલા રહ્યા તગડ 3 એવી રીતે અહીંયા જો 9 9 ની અંદરથી આપણે 1 બાદ કરવાનું છે તો આપણી જોડે 9 વસ્તુ છે એની અંદરથી આપણે 1 લઈ લેવો છે તો કેટલા રહે 9 ની પહેલા કેટલા હશે 8 તો અહીંયા આપણે લીટી કરવી હોય તમારે તો કરવાની ના કરી શકો તમે ડાયરેક્ટ ગણી શકો તો પણ ચાલે તો અહીંયા આપણે 9 લીટી કરીશું 1 2 3 4 5 6 7 8 9 9 ની અંદરથી 1 બાદ કરીશું તો કેટલા રહેશે 1 2 3 4 5 6 7 8 તો અહીંયા 8 લખીશું તો 9 માંથી 1 બાદ કર્યો એટલે કેટલા રહ્યા 8 એવી રીતે અહીંયા જો 6 માંથી આપણે 3 બાદ કરવાના છે તો પહેલા આપણે 6 લીટી કરીશું 1 2 3 4 5 6 એમાંથી આપણે 3 લીટી બાદ કરીશું તો 1 2 3 તો હવે કેટલી લીટી બાકી રહી 1 2 3 તો અહીંયા આપણે તગડ 3 લખીશું તો 6 માંથી 3 બાદ કરો એટલે કેટલા રહ્યા 3 એવી રીતે અહીંયા જો 8 ઓછા 3 તો અહીંયા આપણે 8 લીટી કરીશું 1 2 3 4 5 6 7 8 એની અંદરથી આપણે 3 લીટી બાદ કરવાની છે 1 2 3 તો હવે કુલ કેટલી લીટી રહી 1 2 3 4 5 તો અહીંયા આપણે પાછળ 5 લખીશું હવે જો 5 ઓછા 4 તો 5 માંથી આપણે કેટલા બાદ કરવાના છે 4 તો અહીંયા આપણે 5 લીટી કરીશું 1 2 3 4 5 એની અંદરથી આપણે 4 લીટી બાદ કરવાની છે તો 1 2 3 4 તો કેટલા બાકી રહ્યા 1 તો અહીંયા આપણે 1 લખીશું હવે જો 2 ઓછા 2 2 માંથી 2 બાદ કરો તો કેટલા રહે 0 રહે એવી રીતે 9 માંથી 9 બાદ કરો તો કેટલા રહેશે 0 રહેશે તો જો બાળકો આ દાખલા તમારે સમજવાના છે મેં જે રીતે ગણાયા છે તમારે પૂરેપૂરો વિડીયો જોવાનો છે ટીચરે કેવી રીતે દાખલા ગણ્યા છે એ સમજી વિચારી અને તમારે પણ તમારી નોટબુકની અંદર આ જ દાખલા ગણવાના છે હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળ ભણીશું થેન્ક યુ